હાય ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ગણપતિ ચોથ આવી રહી છે એટલે આપણને બધાને લાડુ તો યાદ આવે જ ને. તો આજે હું તમને ગોળના ચૂરમાના લાડુ સરળ રીતે શીખવવા જઈ રહી છું. આ પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જોઈએ ચૂરમાના લાડુ. ચૂરમાના લાડુ બનાવવા માટે મેં અહીંયા 1 કપ ભાખરીનો કરકરો લોટ લીધો છે અને તેની સામે 1/4 કપ ચણાનો લોટ લીધો છે. એ બંને લોટને મિક્સ કરી અને તેમાં આપણે 3 થી 4 ચમચી જેટલું ઘીનું મોણ નાખવાનું છે. આ ઘીનું મોણ નાખ્યા પછી જો આ રીતે લોટ બંધાઈ જાય તો સમજવું કે આપણું મોણ બરાબર છે. હવે આપણે તેને હુંફાળા પાણીથી લોટ બાંધવાનો છે. હવે આ લોટને આપણે આવી રીતે થોડું થોડું પાણી નાખીને એકદમ ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો છે. આવી રીતે થોડો થોડો લોટ બાંધતા જઈ અને હવે તેના મૂઠિયા કરવાના છે અને આ મૂઠિયામાં આવી રીતે આંગળીના નિશાન પડે તેવી રીતે મૂઠિયા કરવાના છે. હવે આવી રીતે 2 થી 3 મૂઠિયા કર્યા પછી તેને સાઈડ ઉપર મૂકી દેવા અને આ કર્યા પછી હવે આપણે ઘી ગરમ કરશું. આપણું ઘી એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે જે મૂઠિયા તૈયાર કર્યા છે તે તેમાં નાખી દેવા અને આ મૂઠિયાને આપણે યાદ રાખવું કે ધીરા તાપે જ તળવાના છે. ધીરા તાપે ગોલ્ડન બ્રાઉન થાય તેવા તળવાના છે. જો ધીરા તાપે તળશું તો એ મૂઠિયા સરસ ક્રિસ્પી થશે અને અંદરથી કાચા પણ નહીં રહી જાય. હવે એક સાઈડ થઈ જાય ત્યારબાદ આપણે તેને ટર્ન કરશું. તમે જોઈ શકો છો કે આપણા એક સાઈડના મૂઠિયા કેવા ગોલ્ડન બ્રાઉન સરસ થઈ ગયા છે. તેવી જ રીતે આપણે બીજી સાઈડ પણ તળી લેશું. હવે આપણા મૂઠિયા તળાઈને રેડી છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આ બાઉલમાં કાઢ્યા પછી થોડીક વાર તેને ઠંડા થવા દેવા. એટલે કે ઠંડા થવા દેવા માટે તેને આપણે હાથેથી વચ્ચેથી તોડી નાખવાના. આ રીતે તોડીને જોઈ પણ લેવાનું કે મૂઠિયા કાચા નથી, પણ આપણે ધીરા તાપે તળ્યા હોય એટલે આપણા મૂઠિયા કાચા હોય જ નહીં. આ રીતે કટકા કર્યા પછી તેને 5 થી 10 મિનિટ ઠંડા થઈ દેવા. એટલે કે સાવ ઠંડા ન થવા દેવા. થોડા ગરમ હોય ત્યારે તેને આવી રીતે મિક્સર જારમાં નાખી અને મિક્સર જાર બંધ કરી અને તેને ઓન ઓફ કરી અને તેનો ભૂકો તૈયાર કરો. મિક્સર જારમાં ચન કર્યા પછી હવે આપણે આ ભૂકાને મોટા કાણાવાળી ચાળણીથી ચાળી લઈશું. મોટા કાણાવાળી ચાળણીથી ચાળવાથી લાડુનો જે દળ તૈયાર થાય છે એટલે કે લાડુ ખૂબ જ સરસ તૈયાર થાય છે. હવે આમાં જો કોઈ કટકા રહી ગયા હોય તો તેને ફરીથી આપણે ચન કરી લઈ અને ભૂકો તૈયાર કરી લેવાનો છે. હવે આપણે લાડુનો દળ એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને આપણે ગોળની તૈયારી કરશું. અહીંયા મેં લાડુ માટે કોલ્હાપુરી ગોળ લીધો છે અને લાડુનો દળ જો તમારી પાસે 1 વાટકી હોય તો તેમાં સામે તમે અડધી વાટકી ગોળ લેશો. એટલે તમે કેવું ગળ્યું ખાવ છો તેના ઉપર આધાર રાખશે. આ ગોળને મેં અહીંયા ખમણીથી ખમણી લીધો છે અને હવે તેને આપણે દળમાં એડ કરશું. દળમાં એડ કર્યા પછી તેને ખૂબ જ હાથ વડે આવી રીતે મિક્સ કરી લેવો. હવે આપણે લાડુમાં નાખવા માટે ઘી ગરમ કરવા મૂકી દઈશું અને ઘી ગરમ થાય તે દરમિયાન આપણે ગોળ બરાબર મિક્સ કરતા રહીશું. આ રીતે ગોળ મિક્સ કરી અને હવે તેમાં આપણે થોડોક એલચી પાવડર નાખશું. જો તમને ભાવે તો તમે તેમાં જાયફળ પાવડર પણ એડ કરી શકો છો. એટલે તમે જાયફળ કે એલચી ગમે તે એક નાખી શકો છો. આ રીતે બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં ખૂબ ગરમ ઘી નાખવું અને ગરમ ઘી નાખ્યા બાદ તેને ચમચી વડે આવી રીતે હલાવી લેવું. જો ચમચી વડે હલાવતા અને તમને એમ લાગે કે તેમાં ઘી ઓછું છે તો થોડું ઘી વધારે એડ કરવું, પણ તમારે એકવાર તેને હાથેથી વાળીને જોઈ લેવા. હવે ઘી નાખ્યા બાદ આપણે ચૂરમાના લાડુ રેડી કરશું. તેના માટે તમે કોઈ પણ મોલ્ડનો પણ આ રીતે યુઝ કરી શકો છો
અહીંયા મેં ગોળના લાડુ બનાવ્યા છે, પણ તમે તેમાં ખાંડનો પણ યુઝ કરી શકો છો. હવે આપણા ચૂરમાના લાડુ રેડી છે, તેને આપણે કાજુ બદામ વડે ગાર્નિશ કરીને સર્વ કરશું. તમને મારા આ રીતે બનાવેલા લાડુ કેવા લાગ્યા તે જરૂરથી જણાવશો. તો મળીએ નેક્સ્ટ રેસીપી.